હેલો વ્યુઅર્સ, આજે હું તમારી સમક્ષ ઇંગ્લિશનું લેસન લઈને આવી છું. ઇંગ્લિશમાં ઘણા બધા શબ્દો એવા હોય છે કે જેના મિનિંગ સિમિલર થતા હોય છે અને એનો ઉપયોગ અલગ રીતના થતો હોય છે. એવા બે શબ્દોને લઈને હું આજે આવી છું, જે છે કમ બેક અને ગો બેક. કમ બેક અને ગો બેક બંનેનો અર્થ થાય છે રિટર્ન, પરંતુ એનો ઉપયોગ અલગ અલગ રીતના કરવામાં આવે છે. આપણે કમ બેક જોઈએ. હું તમને એક્ઝામ્પલ બતાવું એના માટે. મારે કહેવું હોય કે અત્યારના હું વર્ક ઉપર છું, એટલે કે ઓફિસમાં છું, અને આવતીકાલે હું પાછી અહીં આવીશ. તો હું કહીશ આઈ એમ એટ વર્ક નાઉ, ટુમોરો આઈ વિલ કમ બેક હિયર. આઈ એમ એટ વર્ક નાઉ, ટુનાઇટ આઈ વિલ ગો હોમ, ટુમોરો આઈ વિલ કમ બેક હિયર. એટલે કે વર્કથી હોમ અને હોમથી અગેન વર્ક, આખું એક સર્કલ પૂરું થયું. બરાબર છે? એવી જ રીતના હું તમને ગો બેક બતાવું. તો ગો બેક ક્યારે વપરાય? આઈ એમ એટ વર્ક નાઉ, ટુનાઇટ આઈ વિલ ગો બેક હોમ. અત્યારના હું ઓફિસમાં છું, રાતના હું ઘરે જઈશ. તમને ખ્યાલ આવ્યો ક્યારે કમ બેક અને ગો બેકનો યુઝ થાય? બંનેનો મિનિંગ એક જ છે, રિટર્ન, પણ કેવી રીતના ડિફરન્ટલી એનો યુઝ થાય એ મેં તમને આજે બતાવ્યું. ધ્યાનથી તમે આ જુઓ અને મને લખી જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. આવી બીજી ઇંગ્લિશની ટિપ્સ લઈને હું તમારી આગળ સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી બાય બાય.